जय हिंद विद्यार्थी मित्रों, हूँ तेजल वाचाड़ेचा संतकृपा विद्यालय तरफथी आपनों स्वागत करूँ छूँ। आजे आपणे कलशोरनी अंदर पाठ नंबर 8 कीड़ी हती के हाथी हशे एनो भाग नंबर 4 जोईए। तो चलो शुरुआत करिए। प्रश्न आपेलो छे के खोटी रीते लखेला अक्षरोने सुधारीने ગોઠવીને વાક્ય ફરીથી લખો, એટલે અક્ષરો સુધારવાના અને ફરીથી એને ગોઠવી અને આખું વાક્ય ફરીથી લખવાનું છે। પહેલો પ્રશ્ન છે, શિક્ષકે વિદ્યાર્થીને સ્નપ્ર પૂછ્યો। હવે સ્નપ્ર આવે કે પ્રશ્ન આવે, તો આની અંદર ખોટું શું લખેલું છે? પ્રશ્ન આપણે સાચું લખીશું, તો જવાબ લખીશું શિક્ષકે વિદ્યાર્થીને પ્રશ્ન પૂછ્યો। નંબર 2, જયેશ રવિવારે છકથી આવ્યો। હવે ક છાવીની જગ્યાએ શું લખેલું છે? છ ક, તો જવાબ સાચો લખીશું જયેશ રવિવારે કચ્છથી આવ્યો। શું જવાબ આવશે સાચો? કચ્છ આવશે, તો લખીશું જયેશ રવિવારે કચ્છથી આવ્યો। પછી ત્રીજું છે, છ સ્વ હવા માટે વધુ વૃક્ષો વાવવા જોઈએ, તો શું બને? સ્વચ્છ હવા। કેવી હવા? સ્વચ્છ હવા માટે વધારે વૃક્ષો વાવવા જોઈએ, તો આપણે જવાબ લખીશું સ્વચ્છ હવા માટે વધુ વૃક્ષો વાવવા જોઈએ। નંબર 4, દર્દીઓએ ડોક્ટરમાં સ્વાવિષ રાખવો જોઈએ। હવે સ્વાવિષની જગ્યાએ શું આવે? વિશ્વાસ આવે, તો સાચો જવાબ લખીશું દર્દીઓએ ડોક્ટરમાં વિશ્વાસ રાખવો જોઈએ। નંબર 5, રાજા સ્વ ઉપર બેઠા। હવે સ્વ ઉપર તો ના બેઠે, પણ સેના ઉપર બેસે? અશ્વ ઉપર બેસે, તો સાચો જવાબ લખીશું રાજા અશ્વ પર બેઠા હતા। નંબર 6, આરોનને ફૂટબોલ રમવાની છાઈ થઈ, તો એની અંદરથી સાચો શબ્દ શું બને? ઈચ્છા બને, તો જવાબ લખીશું આરોનને ફૂટબોલ રમવાની ઈચ્છા થઈ। નંબર 7, સ્વીવ ખૂબ જ સુંદર છે। હવે સ્વીવ આવે કે વિશ્વ આવે? તો આની અંદર ભૂલ છે ને, તો આપણે સાચો જવાબ લખીશું વિશ્વ ખૂબ જ સુંદર છે। નંબર 8, આપણે સ્વઈર પાસે જ્ઞાન માંગવું જોઈએ, તો સ્વઈર છે એનામાંથી સાચો શબ્દ શું બને? ઈશ્વર બને, તેનો જવાબ લખીશું આપણે ઈશ્વર પાસે જ્ઞાન માંગવું જોઈએ। નંબર 9, સેરેનાને તેશ્વ રંગના કપડાં ગમે। હવે તેશ્વ ના આવે, પણ શું આવે? શ્વેત, શ્વેત એટલે કે સફેદ, તેનો જવાબ લખીશું સેરેનાને શ્વેત રંગના કપડાં ગમે છે। પછીનું છે કે ચાલો વિચારીએ। હવે આપણે વિચારવાનું છે, એની અંદર જો આ તમે ચિત્ર દેખાય છે, એક ફૂલ છે, પણ ફૂલને તો બે પાંખો છે, અને પાંખો કોની છે? પતંગિયાની છે। તેની અંદરથી પહેલો પ્રશ્ન આપેલો છે કે આ ચિત્રમાં શું જુદું લાગે છે? તમે જોયું ને ચિત્રમાં શું જુદું લાગે છે? ચલો કયો તો, આ ચિત્રની અંદર ફૂલ છે એને બે પાંખો આપેલી છે। પછી બીજો પ્રશ્ન છે, ફૂલ ઉડવા લાગે તો શું થાય? હવે વિચારો તો, ફૂલ ઉડતા હોય તો કેવું આકાશ આખું રંગબેરંગી લાગે ફૂલોથી? અને પ્રશ્ન 3, પતંગિયાને પાંખો ના હોય તો? જો પતંગિયાને પાંખો ના હોય તો પતંગિયા ઉડી શકે? ના ઉડી શકે। નંબર 2 છે, જો પોપટનું ચિત્ર છે, શેનું ચિત્ર છે? પોપટનું। તો એના આધારે પહેલો પ્રશ્ન છે કે આ ચિત્રમાં શું ખૂટતું અથવા તો જુદું લાગે છે? જુઓ તો શું ખૂટે છે આની અંદર? આ પોપટ છે, એને ચાંચ આપેલી છે નથી આપેલી, આ ચિત્રમાં શું ખૂટે છે? પોપટની ચાંચ ખૂટે છે। હવે બીજો પ્રશ્ન છે, પોપટને ચાંચ ન હોય તો શી મુશ્કેલી પડે? જો પોપટને ચાંચ ન હોય તો વિચારો તો શું મુશ્કેલી પડે એને? એક તો એ ખાઈ ન શકે, કંઈ ખાઈ શકે પોતાની ચાંચથી તો એ વસ્તુને પકડી અને ખાય ને, જો એ ચાંચ ન હોય તો પોતે ખાઈ શકે નહીં, ખાવા પીવામાં એને
મુશ્કેલી થાય. પ્રશ્ન ત્રણ છે, તમને કયું પક્ષી ખૂબ ગમે છે અને શા માટે? હવે બધાને પક્ષીઓ તો ગમતા જ હોય, પણ એ પક્ષીઓમાંથી તમને સૌથી વધારે કયું પક્ષી ગમે છે અને એનું શું કારણ કે એ તમને ગમે છે? પછી ત્રીજા નંબરનું છે, આ જો ઝાડનું થડ છે ને એની ઉપર એક દડો મૂકેલો છે. તો પેલો પ્રશ્ન આપેલો છે કે આ ચિત્રમાં તમને શું અલગ લાગે છે? હવે ક્યાંય આપણે ઝાડના થડ ઉપર દડો જોયો? આ ચિત્રમાં શું અલગ લાગે છે કે ઝાડને જે થડ છે એના ઉપર દડો મૂકેલો છે. દડો કેવી રીતે ઝાડ પર આવ્યો હશે? હવે આ વિચારો, તો આ દડો છે એ કેવી રીતે ઝાડ ઉપર આવ્યો હશે? ઉડીને આવ્યો હશે કે પછી કોઈ છોકરાએ દડાને ફેંક્યો હશે તો એ ઝાડના થડ ઉપર આવી ગયો હશે, અથવા તો કોઈ એને થડ ઉપર મૂકી ગયું હશે? પછી પ્રશ્ન ત્રણ, વૃક્ષની ડાળીઓ ન હોય તો? હવે વિચારો, આ ઝાડ હોય એની ડાળી જ ના હોય તો કેવું લાગે ઝાડ? એક પણ જો ડાળી ના હોય તો એક પણ પાંદડા પણ ન હોય, તેથી ફળ ફૂલ પણ ના આવે અને પક્ષીઓ પોતાનો માળો બાંધી શકે નહીં. ચોથો પ્રશ્ન છે, તમને કેવું ઝાડ ગમે છે અને શા માટે? હવે તમને કેવું ઝાડ ગમે? ઘટાદાર ઝાડ ગમે, ઊંચું ઊંચું ગમે, નાના નાના છોડ ગમે, તો શા માટે તમને એ ગમે છે? પછી પાંચમો પ્રશ્ન છે કે તમારા પ્રિય વૃક્ષનું નામ કહો, કે તમને સૌથી વધારે જે વૃક્ષ ગમતું હોય એનું નામ કહેવાનું છે. એના પછીનું આપેલું છે કે આપેલ વાક્યને વાંચો, તેવા અર્થવાળી પંક્તિ શોધીને લખો. એટલે કે આપણે જે કવિતા જોઈ ને, ચિત્ર બદલાઈ ગયું, એ કવિતાની અંદરના વાક્યો આપેલા છે, એ વાક્યોને આપણે સમજી અને એ કવિતામાંથી કઈ લીટી આની અંદર આવે એ આપણે લખવાની છે. તો ચલો લખીએ. સૌથી પહેલું છે, ચિત્ર દોરાઈ જતાં રામુએ ચિત્રનો સામાન ભેગો કરી લીધો. એટલે કે ચિત્ર દોરાઈ ગયું એટલે રામુએ બધો જ ચિત્રનો સામાન ભેગો કરી લીધો. તો ઓલું યાદ છે, સંકોરી લીધો એવી કંઈ લીટી હતી ને, તો આપણે એનો જવાબ લખીશું, ચિત્ર રૂડું ત્યાં એણે કીધું, આપ સાંજનું દોરી દીધું, પીછી મૂકી દઈ બાજુએ બધું કામ સંકોરી લીધું. એટલે કે ચિત્ર બરાબર તૈયાર કરી દીધું આંબનું આકાશની અંદર સાંજના સમયનું, પછી એને પીછી પોતાની બાજુમાં એટલે કે સાઈડમાં મૂકી દીધી અને બધો સામાનને ભેગો કરી લે છે. પછી છે, રામુએ ચાંદા અને તારા જોઈ તેમાં પીછીથી ચમકારા કર્યા. એટલે કે શું, ત્યાં દેખાયો ચાંદલીઓને, પછી શું હતું, તારા કેવા હતા, ટમટમ કરતા હતા ને, તો એ વાળી આપણે લીટી લખીશું, ત્યાં દીઠો ચાંદલીઓને દીઠા ટમટમ તારા, રામુએ પાછા પીછીથી ચિતરિયારે ચમકારા. એટલે કે ત્યાં વળી ચાંદો દેખાય છે અને તારાઓ ટમટમ કરતા દેખાય છે, તો રામુ વળી પીછી લઈ અને આકાશને ચિત્રે છે. ત્રીજું આપેલું છે, રામુએ શ્યામ રંગથી મનમાં હતું તેવું આકાશ ચિતર્યું. તો શ્યામ રંગથી એટલે કે કાળા રંગથી એના મનમાં જેવું હાયું એવું આકાશે આખું ચિત્રે છે. તો આની અંદર શું આવે, વળી લીધો શ્યામ રંગને, શું હતું એવું, એવી કંઈક લીટી છે ને. તો ચલો જોઈએ, રામુએ લઈ શ્યામ રંગને આવ દીધું ઢબૂરી. એટલે કે રામુએ શ્યામ એટલે કે કાળો રંગ લઈ અને આખે આખા આકાશને ચિતરી નાખે છે. પછી ચોથું છે, સવાર પડતા આકાશમાં પંખીઓનો અવાજ સંભળાવા લાગ્યો. તો એની અંદર શું, જેવી સવાર પડે છે એટલે આકાશની અંદર પક્ષીઓનો અવાજ સંભળાય છે, તો ત્યાં પડી ગઈ સવાર. અને પછી શું સંભળાય છે, પક્ષીઓનો અવાજ સંભળાય છે. તો એનું આ એની પંક્તિ લખીશું, ત્યાં જ પડી ગઈ સવાર, આપણું ચિત્ર ગયું બદલાઈ, પંખી કલરવ કરતા ગાતા તે જ ગયું પથરાઈ. એટલે કે સવાર પડી ગઈ અને આકાશનું ચિત્ર પણ બદલાઈ જાય છે, પંખીઓ કલરવ કરતા તેમજ ગીત ગાતા ઉઠે છે અને ચારે બાજુ આ તેજ એટલે કે અંજવાળું ફેલાઈ જાય છે. પછી પાંચમું છે, આકાશ અને રંગો જોઈને રામુ કંઈક નવું ચિત્ર દોરવા લાગ્યો. એટલે કે આકાશની અંદર રંગો જોઈને રામુ કંઈક નવું ચિત્ર દોરે છે, એટલે કે ઘડીવાર આકાશમાં જુએ છે અને ઘડીવાર પોતાના રંગને જુએ છે. તો લખીશું, ઘડીક વાર એ રંગ જુએ ને ઘડીક જુએ આકાશ, પડમાં પીછી બોડીને એ કંઈક ચિત્ર તો ખાસ. એટલે કે થોડી વાર રંગો તરફ જુએ છે, થોડી વાર આકાશ તરફ જુએ છે, થોડી વાર પીછી બોડી અને કંઈક ખાસ ચિત્ર તો હોય એવું દોરે છે. પછીનો પ્રશ્ન છે કે પહેલાં શું કર્યું,
પછી શું કર્યું, વાક્યને સવારથી સાંજના ક્રમમાં આપણે ગોઠવવાના છે. તો ચલો 10 વાક્યો છે, પહેલાં તો આ 10-10 વાક્યોને આપણે વાંચીએ. ચા નાસ્તો કર્યો, ચાંદા મામા સપનામાં આવ્યા, દાંત સાફ કર્યા, ગણવેશ પહેરીને તૈયાર થયા, ગૃહ કાર્ય કર્યું, સ્નાન કર્યું, ભાષાનો તાસ આવ્યો, દાદીમાએ વાર્તા કહી, મિત્રો સાથે રમત રમ્યા અને પ્રાર્થના સભામાં રજૂઆત કરી. તો આ 10 વાક્યો છે એને સવારથી સાંજના ક્રમની અંદર આપણે ગોઠવવાના છે. જો આ વાક્યની સામે તમને જે જગ્યા આપેલી છે ને ત્યાં આપણે લખીશું. તો સૌથી પહેલાં શું આવે, આપણે ઊઠી અને સ્નાન કરીએ, દાંત સાફ કરીએ, સ્નાન કરીએ, ચા નાસ્તો કરીએ, પછી શું કરીએ, હે પછી શું કરીએ આપણે, પછી ગણવેશ આપણું ગૃહ કાર્ય બાકી હોય પૂરું કરીએ, પછી ગણવેશ પહેરીને તૈયાર થઈએ, પછી શાળામાં જઈએ, પ્રાર્થના સભાની અંદર રજૂઆત કરીએ, ભાષાનો તાસ આવે, મિત્રો સાથે આપણે રમત રમીએ, પછી દાદીમાં વાર્તા કહે આપણને, અને છેલ્લે ચાંદામામાં સપનામાં આવે. તો આ વાક્યો આપણે લખવાના છે. તો ચલો પહેલું વાક્ય લખીએ. સૌથી પહેલાં ઉઠીએ ત્યારે શું કરીએ, દાંત સાફ કરીએ, એટલે કે બ્રશ કરીએ. તો સૌથી પહેલાં આપણે દાંત સાફ કર્યા. પછી નંબર 2, દાંત સાફ થઈ જાય એટલે શું કરીએ, આપણે નાહવા જઈએ એટલે કે સ્નાન કર્યું. પછી નંબર 3, નાહીને આવીએ એટલે કે આપણે ચા નાસ્તો કરીએ. તો ત્રીજા નંબરમાં લખીશું, ચા નાસ્તો કર્યો. ચોથા નંબરમાં ગૃહ કાર્ય કર્યું એટલે કે સ્કૂલનું જે લેશન અધૂરું રહી ગયું હોય એ આપણે સવારના પૂરું કરી લઈએ. પછી આવે ગણવેશ પહેરીને તૈયાર થયા, એટલે કે સ્કૂલનો ટાઈમ થાય એટલે સ્કૂલનો યુનિફોર્મ હોય એ પહેરીને આપણે તૈયાર થઈએ છીએ. પછી છઠ્ઠું, પ્રાર્થના સભામાં રજૂઆત કરીએ, એટલે કે પ્રાર્થનાની અંદર જો આપણો વારો હોય બોલવાનો તો આપણે પ્રાર્થનાની અંદર બોલીએ છીએ ને, એવી જ રીતે આને શું કીધું છે કે પ્રાર્થના સભાની અંદર આપણે રજૂઆત કરી. પછી ભાષાનો તાસ આવ્યો એટલે કે આપણા પીરિયડો આવે ને એવી રીતે પીરિયડ આવે છે. અને છેલ્લે છૂટી પડી એટલે કે મિત્રો સાથે અમે રમત રમ્યા. પછી સાંજ થઈ જાય એટલે કે દાદીમાએ અમને વાર્તા કહી. અને છેલ્લે ચાંદા મામા સપનામાં આવ્યા અને અમે સૂઈ ગયા. એના પછીનો પ્રશ્ન છે કે કોણ શું શું કરતું હતું, બોલો અને લખો. તો આના માટે જુઓ, આપણને 3 ક્રિયા સમજવાની હોય. પહેલું ઉદાહરણ આપણે જોઈએ કે મોહન શું કરતો હતો. શું કરતો હતો એટલે કે એને જે કામ કર્યું એ કામ પૂરું થઈ ગયું છે. જો આપણે ઉદાહરણમાં જોઈએ તો આજનો દિવસ, ગઈકાલ અને આવતીકાલ. તો આપણે ધારી લઈએ કે આજે કયો વાર છે, સોમવાર છે. તો આજનો દિવસ કયો બને, સોમવાર બને. હવે આવતીકાલ, આવતીકાલ એટલે એના પછીનો દિવસ, તો સોમવાર પછી કયો દિવસ આવે, મંગળવાર આવે. અને ગઈકાલ, ગઈકાલ એટલે કે સોમવાર પહેલાંનો દિવસ, તો કયો દિવસ આવે, રવિવાર. હવે હું તમને પ્રશ્ન પૂછું, તમે ગઈકાલે, તમે રવિવારે શું કર્યું, તમે શું કહો, અમે રવિવારે ફરવા ગયા હતા, પછી અમે ટીવી જોઈ, અમે અમારા મિત્રો સાથે રમત રમ્યા હતા. તો આપણે રવિવારે જે કર્યું ને એને ભૂતકાળ એટલે કે પહેલાં આપણું જે કામ એ પૂરું થઈ ગયું છે એ, અને સોમવાર એટલે કે અત્યારનું કામ. અત્યારે પૂછું તમે શું કરો છો, તો તમે શું કહો કે અમે ભણીએ છીએ, અમે રમીએ છીએ, અમે વાંચીએ છીએ. તો અત્યારે જે હાલ જે કામ ચાલુ હોય ને એના માટે શું આવશે, ચાલુ બતાવવાની આપણે ક્રિયા. અને પછી ત્રીજું છે કે આવતીકાલે આપણે શું કરીશું, કે આપણે જે હજુ કર્યું નથી પણ આપણે કાલે કરીશું, તેના માટે શું આવે કે અમે ફરવા જઈશું, અમે રમતો રમીશું, અમે મિત્રો સાથે બહાર બીજી જગ્યા જોવા જઈશું. તો આપણે કર્યું નથી પણ આપણે વિચાર્યું છે કે આવતીકાલે આપણે આ કામ કરવાનું છે. અને આજ એટલે કે આપણે અત્યારે જે કામ કરતા હોઈએ ને એ આપણે આજમાં લખીએ છીએ. અને ગઈકાલે એટલે કે આવતીકાલે, ગઈકાલે આપણે જે કામ કર્યું હોય ને એ આપણે લખીએ છીએ. તો સૌથી પહેલાં પહેલો પ્રશ્ન છે કે મોહન શું કરતો હતો, એટલે કે મોહને કાલે જે કામ કર્યું છે ને એ આપણે આજે લખવાનું છે. તો જવાબ લખીશું કે મોહન રમત રમતો હતો. પછી નંબર 2, છોકરો શું કરતો હતો. તો છોકરો શું કરતો હતો કે છોકરો વાંચતો હતો. અત્યારે વાંચતો નથી પણ એ પહેલાં વાંચતો હતો, એટલે એને વાંચી લીધું છે, એટલા માટે આપણે લખીશું કે છોકરો વાંચતો હતો. પછી નંબર 3, માતા શું કરતા હતા. તો અત્યારે મમ્મી શું કરે છે એ નહીં, થોડી વાર પહેલાં મમ્મી આપણા શું કરતા હતા, તો કાલે મમ્મી શું કરતા હતા. તો જવાબ લખીશું, માતા રસોઈ કરતા હતા.
પછી ચોથું છે કે રેખા શું કરતી હતી, તો જવાબ લખીશું રેખા ટીવી જોતી હતી. પછી પાંચમું કે દાદીમા શું કરતા હતા, તો દાદીમા પૂજા કરતા હતા. આ શેના માટે આવે કે જે આપણે કામ કરી લીધું છે ત્યારે પાછળ શું આવે, હતા અથવા તો હતી, જે હોય એ આપણને લાગુ પડે. ક્યારે આવે કે જે કામ આપણે પૂરું કરી લીધું છે એના માટે આવે. અસ્તુ, જય હિન્દ.